नमस्कार मित्रों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल में मेहुल मावाणी एज्युकेशनल कल्चर। जो मित्रों तमे आ चैनल पर नवा हो तो प्लीज चैनल ने सब्सक्राइब जरूर थी करजो, एटले कि नीचे आपेलू सब्सक्राइब नू लाल बटन दबावी चैनल ने सब्सक्राइब जरूर थी करो, जेथी नवा वीडियो लईने आवू तो तमारा सुधी झड़पथी पहोंची शको। मित्रों आजे आपणे आ वीडियो में जोशू धोरण 6 विषय हिंदी सेकंड सेमिस्टर एटले कि द्वितीय सत्रना एकम 5 जे आपणने अहीं काव्य स्वरूपे आप्युं छे जय विज्ञान की। आ एकमना स्वाध्याय अंगे मित्रों आपणे आ वीडियो में चर्चा करीशुं। मित्रों तमे एकम 5 जय विज्ञान की शीखी गया हशो, जाण्युं हशे, समझ्युं हशे। तो तेमां विज्ञानना विविध उपकरणों एटले के साधनों थी आपणा जीवन में केवुं केवुं परिवर्तन आव्युं छे અને આપણા જીવનમાં કેવી સુખ સુવિધાઓનો વધારો થયો છે તે તમે શીખી ગયા હશો। તો મિત્રો આ એકમ શીખ્યા બાદ આપણે હવે ચર્ચા કરીશું આ એકમના સ્વાધ્યાયની। આ એકમના અભ્યાસ અંગેનો વિડીયો મિત્રો આગળ બનાવી ચૂક્યો છું, તે તમે જોઈ અભ્યાસના પ્રશ્નોનો સુંદર રીતે સરળ ભાષામાં જાણકારી મેળવી શકો છો। હવે ચર્ચા કરીશું સ્વાધ્યાયની। तो मित्रों स्वाध्याय शुरू करता पहला जो तमने आ वीडियो गमे तो प्लीज मित्रों आ वीडियो नी लिंक तमे तमारा अन्य मित्रों सुधी पण पहोंचाड़जो। साथ साथ आ वीडियो केवो लाग्यो तेनी कमेंट बॉक्स में कमेंट पण जरूर करजो, अथवा कोई प्रश्न ना समझाय तो पण कमेंट बॉक्स में कमेंट जरूर थी करजो, जेथी नवा वीडियो लईने आवू तो तमारा प्रश्नोना उत्तर आपी शकू। साथ साथ वीडियो ने लाइक करजो अने खास सब्सक्राइब करवानु चुकता नहीं। जो ये हवे मित्रों स्वाध्याय। तो मित्रों आपने अही आ एकमना स्वाध्याय मा कुल 4 प्रश्नोनी समझण मेळवानी छे। आपने चारे प्रश्नों विगते व्यवस्थित रीते समझीशू। तो शुरू करिए प्रश्न नंबर पहलो। प्रश्न एक मित्रों आपने आप्यो छे जेनी आपने सूचना आपी छे निम्नलिखित प्रश्नों के उत्तर लिखिए। मित्रों आ प्रश्न में कुल आपने 6 प्रश्नों पूछेला छे। आपने 6 प्रश्नों ना व्यवस्थित रीते उत्तर समझिए। जो ये प्रश्न पहलो। प्रश्न एक मित्रों आपने आप्यो छे कंप्यूटर और इंटरनेट से हमें क्या लाभ हुए हैं, एटले के कंप्यूटर अने इंटरनेट थी आपने शू लाभ थया छे। मित्रों आ प्रश्नों उत्तर तमे तमारी रीते विचारीने पण आपी शको छो, अथवा अहीं आपेला नमूनारूप प्रश्नना उत्तरने समझी लखी शको छो। जोईए मित्रों आ प्रश्ननो उत्तर कम्प्यूटर और इंटरनेट से हम सहजता से जानकारी प्राप्त कर सकते हैं। शिक्षा, कृषि, सेना आदि तमाम क्षेत्रों में कंप्यूटर का उपयोग वरदान सिद्ध हुआ है। कंप्यूटर के कारण हम हवाई जहाज, रेलवे आदि का टिकट बुक कर सकते हैं। घर बैठे मुद्रण कार्य किया जा सकता है। कंप्यूटर और इंटरनेट के कारण बैंकिंग सुविधा और ऑनलाइन खरीदी भी कर सकते हैं। फिल्म, संगीत, गेम, पेंटिंग, गणना आदि बहुत सारे कार्य कर सकते हैं। तो मित्रों आ रीते आपणे आ प्रश्ननो उत्तर आपीशुं। હવે જોઈએ પ્રશ્ન નંબર 2। પ્રશ્ન 2 છે મિત્રો સમય ઓર શક્તિ કી બચત કેસે હોતી હૈ। ઉત્તર છે મિત્રો વિજ્ઞાન કી સુવિધાઓ કા સહી તરહ સે ઉપયોગ કરકે સમય ઓર શક્તિ કી બચત હોતી હૈ। ત્રીજો પ્રશ્ન મિત્રો किन उपकरणों के माध्यम से संदेशा व्यवहार हो सकता है। उत्तर छे मोबाइल, फैक्स, टेलीफोन, कंप्यूटर, इंटरनेट जैसे उपकरणों के माध्यम से संदेशा व्यवहार हो सकता है। चौथो प्रश्न जोइए। चौथो प्रश्न से मित्रों हम धरती पर सुख सुविधाएं कैसे निर्माण करेंगे।
उत्तर छे हम विज्ञान के नए नए उपकरणों का सही उपयोग कर धरती पर सुख सुविधाओं का निर्माण करेंगे। पांचवा प्रश्न जोइए। प्रश्न पांच छे मित्रों, क्या करने से हम दुनिया में यश पा सकेंगे? क्या करने से हम दुनिया में यश पा सकते हैं? उत्तर छे मित्रों, हम समय के साथ चलेंगे, यानी पिछड़ापन छोड़कर विज्ञान की नए आविष्कारों का इस्तेमाल करते रहेंगे, तभी दुनिया में यश पा सकेंगे। छठो प्रश्न जोइए मित्रों। छठो प्रश्न छे, तुम्हें विज्ञान का कौन सा आविष्कार सबसे अच्छा लगता है? मित्रों, आ प्रश्ननो उत्तर तमे तमारी रीते विचारीने पण आपी शको छो कि तमने विज्ञाननो कयो आविष्कार, कई सुविधा, कई शोध सौथी वधारे पसंद छे तेना विषे लखवानुं छे। धारो के मने अहीं मोबाइल वधारे पसंद छे तो हुं मोबाइल विषे लखी शकुं छुं। કોઈને કોમ્પ્યુટર ગમતું હોય કે અન્ય કોઈ સાધન ગમતું હોય તો તેની વિશે લખીશું। તો મિત્રો ઉત્તર આ પ્રમાણે લખીશું, હમે મોબાઈલ કા આવિષ્કાર સબસે અચ્છા લગતા હૈ ક્યોંકિ ઉસસે સંદેશા વ્યવહાર કે સાથ ઓડિયો વિડિયો ગેમ કેમેરા જૈસી બહુત સારી સુવિધાએ હૈ। તો મિત્રો આ રીતે આપણે પ્રશ્ન 1 ના 1 થી 6 પ્રશ્નો આપેલા છે તેની સુંદર રીતે વ્યવસ્થિત રીતે સમજી ઉત્તરો લખીશું। હવે જોઈએ પ્રશ્ન નંબર 2। પ્રશ્ન 2 મિત્રો આપણને આપ્યો છે જેની આપણને સૂચના આપી છે, નિમ્નલિખિત કાવ્ય પંક્તિઓ કા ભાવાર્થ સ્પષ્ટ કીજીએ। મિત્રો અહીં એકમ 5 ની કુલ 2 અલગ અલગ કાવ્ય પંક્તિઓ આપેલી છે, આપણે તે સમજી તે કાવ્ય પંક્તિઓ નો ભાવાર્થ શું છે તે આપણે લખવાનું છે। તો જોઈએ પહેલો પ્રશ્ન। પહેલા પ્રશ્ન માટે મિત્રો આપણને કાવ્ય પંક્તિ આપી છે, કમ્પ્યુટર કી ક્રાંતિ આ ગઈ, ઇન્ટરનેટ કી પરછાઈ, અધર અધર પર ખુશિયાલી કી ગંગા યમુના લહેરાઈ, બચ્ચે નઈ સદી કે બોલે દુની અપની શાન કી, જય જવાન કી જય કિસાન કી। મિત્રો હવે આપણે આ પંક્તિનો ભાવાર્થ સમજીએ। પ્રસ્તુત કાવ્ય પંક્તિ જય વિજ્ઞાન કી કાવ્ય મેં સે લી ગઈ હૈ, જિસમેં વૈજ્ઞાનિક આવિષ્કારો કે બારે મેં જાણકારી દી ગઈ હૈ। પ્રસ્તુત કાવ્ય પંક્તિ મેં કમ્પ્યુટર ઓર ઇન્ટરનેટ કે બારે મેં જાણકારી દેતે હુએ કહા હૈ કી ઇસકે ઉપયોગ સે સબકે હોઠો પર ખુશિયાલી છા ગઈ હૈ ઓર ખુશિયો કી ગંગા યમુના લહરા રહી હૈ। ઇસ સદી કે બચ્ચે પિછલી સદી કે બચ્ચો સે दुने गर्व से इस सुविधा का उपयोग कर करके गर्व महसूस कर रहे हैं, ऐसा इस पंक्ति का भावार्थ है। तो मित्रों आपने आ रीते आ पंक्तियों नो भावार्थ लखीशु। तमे मित्रों तमारी रीते पण आ पंक्तियों नो भावार्थ व्यवस्थित रीते समझीने लखी शको छो। हवे जोईए प्रश्न 2 ने काव्य पंक्तियों। प्रश्न 2 माटे ने मित्रों काव्य पंक्ति छे, चले समय के साथ तभी को दुनिया में यश पाएंगे, इस वसुधा पर स्वर्ण सवेरा निज प्रयास से लाएंगे, फिर करनी शुरुआत सभी को मानवता के गान की, जय जवान की जय किसान की। तो मित्रों हवे आ पंक्तियों नो भावार्थ आपने समझिए। उत्तर, प्रस्तुत काव्य पंक्ति जय विज्ञान की काव्य में से ली गई है, जिसमें वैज्ञानिक आविष्कारों के बारे में जानकारी दी गई है। प्रस्तुत काव्य पंक्ति में कहा गया है कि हमें समय के साथ चलना है, यानी कि वैज्ञानिक आविष्कारों का सही तरह से उपयोग करना है, तभी हम दुनिया में यश पा सकेंगे। हम अपने प्रयास से सुख सुविधाओं का निर्माण करेंगे और एक दूसरे में मानवता जागृत करने का प्रयास करेंगे, ऐसा इस पंक्तियों का भावार्थ है। तो मित्रों आ रीते आपने बन्ने पंक्तियों नो भावार्थ व्यवस्थित रीते समझीने लखीशु। तमे तमारा शब्दों मा पण आ पंक्तियों ना भावार्थ लखी शको छो।
હવે જોઈએ પ્રશ્ન નંબર 3। પ્રશ્ન 3 મિત્રો આપણને આપ્યો છે, જેની આપણને સૂચના આપી છે નિમ્નલિખિત શબ્દો કા વાક્ય મે પ્રયોગ કીજીએ। મિત્રો અહીં આપણને શબ્દો આપેલા છે, તે શબ્દો ઉપરથી આપણે વાક્ય બનાવવાના છે। જોઈએ શબ્દ, પહેલો શબ્દ છે મિત્રો ઉપકરણ। ઉપકરણ ઉપરથી મિત્રો વાક્ય બનાવીએ। વૈજ્ઞાનિક ઉપકરણો સે હમારે જીવન મે સુખ સુવિધાએ બઢી હૈ। મિત્રો અહીં આપેલા શબ્દો ઉપરથી તમે જાતે પ્રયાસ કરીને પણ વાક્ય બનાવી શકો છો, અથવા અહીં આપેલા આ નમૂનારૂપ ઉત્તરનો પણ તમે ઉત્તર લખી શકો છો। આગળનો શબ્દ છે મિત્રો મોબાઈલ। મોબાઈલ ઉપરથી મિત્રો વાક્ય બનાવીએ। મેરે પાપાને નયા મોબાઈલ ખરીદા હે। આગળનો શબ્દ જોઈએ, આગળનો શબ્દ છે મિત્રો કમ્પ્યુટર। કમ્પ્યુટર ઉપરથી મિત્રો વાક્ય બનાવીશું। મે પઢાઈ કે લીએ કમ્પ્યુટર કા ઉપયોગ કરતા હું। આગળનો શબ્દ જોઈએ, આગળનો શબ્દ છે ક્રાંતિ। ક્રાંતિ ઉપરથી મિત્રો વાક્ય બનાવીએ। વૈજ્ઞાનિક ખોજ કે કારણ હમારે જીવન મે સુખ સુવિધાઓ કી ક્રાંતિ આ ગઈ હૈ। ખુશિયાલી, ખુશિયાલી ઉપરથી મિત્રો વાક્ય બનાવીશું। મેરે પરીક્ષા મે અચ્છે નંબર આને પર ઘર મે ખુશિયાલી છા ગઈ। તો મિત્રો આ રીતે આપણે પાંચે પાંચ શબ્દોના વ્યવસ્થિત રીતે સમજી વાક્યો બનાવીશું। તમે તમારી રીતે પણ વિચારીને વાક્યો બનાવી શકો છો। હવે જોઈએ પ્રશ્ન નંબર 4। પ્રશ્ન 4 છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે ચિત્ર દેખકર અપની કાપી મે વાક્ય લખીએ। મિત્રો અહીં આપણને કુલ 12 ચિત્રો આપેલા છે, એ 12 ચિત્રો સમજી એ 12 ચિત્રો વિશે આપણે વાક્યો બનાવવાના છે। જોઈએ પહેલું ચિત્ર। મિત્રો આ બધા ચિત્રો તમને તમારા પાઠ્યપુસ્તકમાં પણ આપેલા છે, તમે ક્રમ આપીને અથવા ક્રમાનુસાર વાક્ય લખી શકો છો। અહીં મિત્રો એક વિદ્યાર્થી અથવા છોકરો વાંચી રહ્યો છે, અભ્યાસ કરી રહ્યો છે, તો આપણે વાક્ય બનાવીશું લડકા પઢાઈ કર રહા હૈ। બીજું ચિત્ર છે મોરનું, મોર નાચી રહ્યો છે, તો વાક્ય બનાવીશું મોર નાચ રહા હૈ। ત્રીજા ચિત્રમાં મિત્રો એક છોકરી દોડી રહી છે, તો વાક્ય બનાવશું લડકી દોડ રહી હૈ। આગળના ચિત્રમાં એક છોકરો પાણી પી રહ્યો છે, તો વાક્ય બનાવીશું લડકા પાણી પી રહા હૈ। મિત્રો તમે તમારી રીતે પણ વિચારીને વાક્યો બનાવી શકો છો। આગળનું ચિત્ર છે એક છોકરો નાહી રહ્યો છે, તો વાક્ય બનાવીશું લડકા સ્નાન કર રહા હૈ। આ ચિત્રમાં મિત્રો એક છોકરો કચરા પેટીમાં કીડાની છાલ નાખી રહ્યો છે, આપણે વાક્ય બનાવીશું લડકા કૂડેદાન મે કેલે કા છિલકા ડાલ રહા હૈ। આગળનું ચિત્ર જોઈએ। આ ચિત્રમાં મિત્રો એક છોકરો ક્રિકેટ રમી રહ્યો છે, તો વાક્ય બનાવશું લડકા ક્રિકેટ ખેલ રહા હૈ। આગળનું ચિત્ર જોઈએ। આ ચિત્રમાં ધોબી કપડાં ધોઈ રહ્યો છે, તો વાક્ય બનાવીશું મિત્રો ધોબી કપડે ધો રહા હૈ। આગળના ચિત્રમાં જોઈએ મિત્રો એક છોકરો એક બીમાર છોકરાને મદદ કરી રહ્યો છે, તો વાક્ય બનાવીશું લડકા એક બીમાર લડકી કો પહિયે વાલી સાયકલ પર કહીં લે જા રહા હૈ। આગળનું ચિત્ર જોઈએ। આ ચિત્રમાં એક છોકરો સૂઈ રહ્યો છે, તો વાક્ય બનાવીશું મિત્રો લડકા સો રહા હૈ।
આગળનું ચિત્ર જોઈએ। આ ચિત્રમાં મિત્રો એક શાકભાજીવાળો શાક વેચવા જઈ રહ્યો છે। તો વાક્ય બનાવીશું મિત્રો, સબ્જીવાલા સબ્જી બેચ રહા હૈ। આગળનું ચિત્ર જોઈએ તો મિત્રો આ ચિત્રમાં એક છોકરો છોડવાઓને ફૂલ છોડને પાણી પાઈ રહ્યો છે। તો વાક્ય બનાવીશું, લડકા પૌધો કો પાણી પીલા રહા હૈ। તો મિત્રો આ રીતે આપણે તમામે તમામ બારે બાર ચિત્રોના વિશે સુંદર વાક્ય બનાવીશું। આ સિવાય પણ તમે જાતે પ્રયાસ કરીને પણ વાક્ય બનાવી શકો છો। તો મિત્રો આ રીતે આપણે એકમ પાંચના સ્વાધ્યાયના 1-4 પ્રશ્નો વ્યવસ્થિત રીતે અહીં સમજાવેલા છે। આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત રીતે સમજાઈ ગયા હશે। જો તમને આ પ્રશ્નો સમજાઈ ગયા હોય, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો આ વિડીયોને તમે લાઈક કરજો, તમારા અન્ય મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સ્વાધ્યાયના સુંદર પ્રશ્નો વિશે જાણકારી મેળવી શકે। સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો, અથવા કોઈ પ્રશ્નની સમજણ ના પડે તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા પ્રશ્નોના ઉત્તર આપી શકું। સાથે સાથે સબસ્ક્રાઇબ કરવાનું તો ચૂકતા નહીં, એટલે કે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું। તમારો ખૂબ ખૂબ આભાર।